ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી પાસે આવેલી પટેલ વેરફેલ હોસ્પિટલમાં શુક્રવારે રાત્રિના સમયે લાગેલી ભીષણ આગમાં કોરોનાના 16 દર્દીઓ અને 2 નર્સ મળી કુલ 18 માનવ જિંદગીઓના જીવનદીપ બુજાઈ ગયા છે. આગની ઘટના બાદ અધિકારીઓ અને પદાધિકારીઓ હોસ્પિટલની મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે સાંસદ મનસુખ વસાવા પણ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. તેમણે કોરોનાના વોર્ડની મુલાકાત લીધી હતી તેમજ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ભરૂચ શહેર તથા જિલ્લાની અન્ય કોવિડ હોસ્પિટલમાં આવી ઘટના ન બને તે માટે તકેદારીના તમામ પગલાં ભરવા માટે સૂચના આપી છે. તેમણે અધિકારીઓ સાથે આ બાબતે ચર્ચા પણ કરી હતી. પટેલ વેરફેલ હોસ્પિટલમાં આગ લાગી ત્યારે દર્દીઓને બચાવવામાં તેમજ અન્ય ખસેડવામાં પોલીસ ઉપરાંત સ્થાનિક યુવાનો અને સેવાભાવી સંસ્થાઓએ કરેલી કામગીરીને તેમણે બિરદાવી હતી. આ મુલાકાત દરમિયાન તેમની સાથે જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા તેમજ જિલ્લા પંચાયત સભ્ય ધર્મેશ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચમાં પટેલ વેલફેર આરોગ્ય ક્ષેત્રે એક ઉત્તમ પ્રકારની સેવા આપતી એક હોસ્પિટલ હતી. અહીંયા કોવિડ સેન્ટરમાં અચાનક રાત્રે એક દુર્ઘટના થઈ, એમાં આગ લાગી, 15 થી 16 લોકો ઘટના સ્થળે મૃત્યુ પામ્યા, બાકીની સંખ્યા 2-4 વધી શકે છે. ખરેખર ખૂબ જ દુઃખદ ઘટના થઈ છે. આ જે મેં માહિતી મેળવી એ આકસ્મિક ઘટના છે, જવાબદાર લોકો એની તપાસ કરી રહ્યા છે. અન્ય હોસ્પિટલમાં આવી ઘટના ન ઘટે એના માટે પણ જિલ્લા વહીવટીતંત્ર સાથે અમે ચર્ચા કરી લીધી છે અને જે પણ ડેડ થયા છે એમને પરમાત્મા એમના પરિવારને ખાસ સાંત્વના આપે એવી હું પરમાત્માએ પ્રાર્થના કરું છું અને દુઃખ પણ વ્યક્ત કરું છું. અને પટેલ વેલફેર ફરી પણ રાબેતા મુજબ એની આ સેવા કાર્ય પ્રવૃત્તિ આગળ ધપાવે એવી આશા રાખું છું. કોરોના મહામારી એવી ભયંકર રીતના ફેલાઈને એને રોકવા માટે સરકારે બધા જ શક્ય એટલા હોસ્પિટલો હોય એમને ચાલુ કરવા માટે અપીલ કરી છે, તો એના ભાગરૂપે એમને પણ ચાલુ કરી, એનું પ્રોસિજર એમને કરી હશે, એમને તપાસ કરીશું. પણ એક સેવાભાવી સંસ્થા હતી એટલું ચોક્કસ સ્વીકારવું પડે. સરકારમાં સતત રજૂઆત કરતા આવ્યા છે કે ભયંકર પ્રકારની કોરોના મહામારી ફેલાઈ રહી છે, એને રોકવા માટે વેન્ટિલેટરની અને ઓક્સિજનની ખૂબ જરૂરિયાત હોય છે, તો એ તરત જ સરકાર શક્ય એટલું મદદરૂપ થાય વેન્ટિલેટર અને ઓક્સિજન માટે. અને ગુજરાતની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ક્લિક કરો બેલ આઇકન અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ્સ.